तो हेलो भाई लोग, केम छो तमे? स्वागत करूँ छूँ आजना आपड़ा बीजा विडियो में। तो दोस्तों आज हूँ तमने शीखवीश पिक्सल लेब में आपणे जे यूट्यूब होय तेना थंबनेल बनावता। अत्यारे दोस्तों हूँ तमने प्रोफेशनल थंबनेल बनावता नहीं शीखवाडुं, परंतु सादू थंबनेल बनावता शीखवाडीश। तो मित्रों तमारे जो सादू थंबनेल बनाववुं होय तो सौथी पहला प्ले स्टोर में जई अहीं पिक्सल लेब लखी लेवानुं छे। आ एप्लिकेशन डाउनलॉड करवानी छे। डाउनलॉड करी तमारे अंदर एंटर थवानुं छे। एंटर थता अहीं आपणे केन्सल दईशुं। केन्सल दई अहीं पहेला आपणे जे डिलीटनो ऑप्शन छे तेने दबी अहींथी काढी नाखशुं। त्यारबाद अहीं सौथी उपर तमने डॉट देखाता हशे 3, तेमां दबी अहीं इमेज साइज तेनी पर क्लिक करशुं। इमेजनी साइज पर क्लिक करी अहीं कस्टम पर क्लिक करशुं। कस्टम पर क्लिक करी अहीं तमने देखातुं हशे कि यूट्यूब थंबनेल। अहीं यूट्यूब थंबनेल पर क्लिक करवानुं। यूट्यूब थंबनेल पर क्लिक करी त्याने ओके पर क्लिक कर देवानुं। ओके पर जेवुं क्लिक करशो तमे एवुं अहीं एक नानुं પડદો થઈ જશે। ત્યારબાદ જેમ કે આપણે અત્યારે પિક્સલ લેબનું કરીએ છીએ તેથી અહીં એક સ્ક્રીનશોટ પાડી લઈશું। સ્ક્રીનશોટ પાડ્યો। સ્ક્રીનશોટ પાડી અને અહીં જઈશું। ફરીવાર 3 ડોટ ઉપર ક્લિક કરી યુઝ ઇમેજ ફ્રોમ ગેલેરીમાં ક્લિક કરશું। ત્યારબાદ ક્લિક કરી અહીં ફોટા પર ક્લિક કરી અહીંયા તમારી રીતે પસંદ કરી લેવાનું છે દોસ્તો। જેમ કે આપણે આ બે કર્યું અને ઓકે દઈશું એટલે અહીં આવું આવી જશે। અહીં આવું આવી જશે। ત્યારબાદ અહીં આપણે ગાનાને રાખવું હોય તો રાખી શકશું, પરંતુ અહીં આપણે એક પીળા કલરનું બેકગ્રાઉન્ડ કરી લઈશું। અહીં બેકગ્રાઉન્ડ કરી અહીં એક પરફેક્ટ લાઈન દોરી લેવાની છે દોસ્તો। અહીં એક પરફેક્ટ લાઈન દોરી સાચા પર નિશાની દઈ પછી અહીં એ લખ્યું છે તેની ઉપર આવી અહીં દબી અહીં લખવાનું છે हाउ टू। पहला अहीं हाउ टू लखवानुं छे। अहीं हाउ टू लखाई गयुं। પછી અહીં પીળા પડદા પર ક્લિક કરી પાછું ટેક્સ્ટ પર ક્લિક કરી એડિટ ઉપર ક્લિક કરી લખવાનું मेक यूट्यूब फरीवार अहीं पर्दा पर क्लिक करी टेक्स्ट पर क्लिक करी एडिट पर क्लिक करवानुं। ત્યાં લખવાનું થંબનેલ। ત્યારબાદ ઓકે કરવાનું। ઓકે કરી અહીંયા આપની સાઇટ પ્રમાણે આપ લઈ શકશો। ત્યારબાદ દોસ્તો હવે વાત આવે છે તેને कलर देवानी। कलर में दोस्तों आप कोईपण कलर आपी सको छो। अत्यारे एक्जाम्पल माटे काळो आपी दो। तमने दोस्तों जे गमे ते तमारे लेवानुं छे। ने त्यारबाद आम तमने जो सरखुं न लागतुं होय
આમાં તમે બેકગ્રાઉન્ડ પણ એડ કરી શકો છો। તો અહીં તમે થોડું સાઈડમાં સ્વાઇપ કરશો એટલે અહીં બેકગ્રાઉન્ડનું ઓપ્શન આવશે, તેને એનેબલ કરવાનું। એનેબલ કર્યા બાદ અહીં આપણે જે કલર રાખવો હોય તે કલર આપણે રાખી શકીશું। અહીં અત્યારે ઉદાહરણ માટે હું આ રાખી લઉં। તમને જે ગમે તે તમે રાખી શકશો। અને પછી જો દોસ્તો તમારે આ વિડીયોમાં અહીં એરો દર્શાવવો હોય, એરાની નિશાન દર્શાવવું હોય એરો, તો અહીં એક એરોનું ઓપ્શન આપ્યો છે, તે એરો પર દબાવવાનું। એરો પાસે દબાવ્યા પછી તમારે બંને રાખવો હોય તો બંને, નકર અહીં દબાવશું તો 2 ખૂણા આવશે, અહીં દબાવશું તો 1 આવશે। ત્યારબાદ તેને અહીં યુટ્યુબ થંબનેલ અહીં પિક્સેલ લેબ ઉપર તેને રાખશું। અહીં રાખી અહીં નીચે થોડું સ્ક્રોલ કરશું એટલે આપણે જે અક્ષર દેવો હોય તે જે કલર દેવો હોય તે દઈ શકશું। અત્યારે ઉદાહરણ માટે હું કાળો દઉં છું અને થોડું નીચે કરશો એટલે તેની બોર્ડર આવશે। બોર્ડરમાં દોસ્તો અત્યારે હું કાળી કરું છું। તો દોસ્તો તમે જોઈ શકશો કે અત્યારે પ્રોફેશનલ તો બહુ નથી બન્યું, પરંતુ જે સાદું થંબનેલ આવે છે તેવું બની રહ્યું છે વ્યવસ્થિત। જો તમારે ગુજરાતીમાં લખવું હોય તો અહીં એડિટમાં જઈ ટેક્સ્ટમાં જઈ અહીં એડિટમાં જે તમારું કીબોર્ડ આવે છે અહીં ઇંગ્લિશ ભાષા રાખવાની છે, અહીં ગુજરાતી રાખવાની છે, અને જે લખશો તે અહીં ગુજરાતીમાં ટાઈપ થતું જશે। એવી રીતે તમારે ગુજરાતી પણ તમે અહીં લખી શકશો। તો દોસ્તો આ હતો આજનો મારો વિડીયો। જો આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો અને શેર કરજો, અને જો તમે આ ચેનલ ઉપર નવા આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। મળીએ આના પછીના વિડીયોમાં। અને હવે દોસ્તો નેક્સ્ટ વિડીયોમાં પાર્ટ 2 થંબનેલમાં હું પ્રોફેશનલ રીતે કઈ રીતે આપણે જે આ થંબનેલ છે તે બનાવવું તે હું તમને આપણને શીખવીશ। મળીએ દોસ્તો આગલા વિડીયોમાં।